પાટોલી ખાતે બ્રહ્મસિંધુ સંગઠન દ્વારા વેજનાથ મહાદેવ મંદિર ખાતે 12મા બ્રહ્મસત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલીના વેજનાથ મહાદેવ મંદિરના પટાગણમાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં શસ્ત્રવિધિ અને પીએચડી પદવી પ્રાપ્ત કરેલ ડોક્ટર કૃણાલભાઈ જોશીએ શાસ્ત્રો અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. મારું નામ ડોક્ટર કૃણાલ જોશી છે અને જે આ બ્રહ્મસત્ર રાખવામાં આવ્યું છે એનો ઉદ્દેશ્ય એ છે કે આપણો જે વૈદિક સનાતન ધર્મ છે, આપણા જે શાસ્ત્રો છે, એ શાસ્ત્રોનું મૂળ સ્વરૂપ પ્રગટ થાય અને બધા બ્રહ્મતત્વને જાણે કે બ્રહ્મત્વ શું છે, બ્રહ્મ તેજ શું છે, એ તત્વને જાણે એના માટેનો જો આ પ્રયાસ કર્યો હોય તો આ બારડોલી બ્રાહ્મણ પરિવારે આ પ્રયાસ કર્યો ગણાય એમ હું માની શકું છું. અને આ પ્રયાસ જે છે એ દીવાદાડી સમાન છે, એટલે મને એક સુંદર પંક્તિ સ્મરણ થાય કે ન ધરા સુધી, ન ગગન સુધી, ન ઉન્નતિ ન પતન સુધી, પણ આપણે તો જવું છે પરમાત્માના ચરણ સુધી. તો એ આ પ્રયાસ આ બ્રાહ્મણ પરિવારે કર્યો છે. જી, સમાજને એક જ મેસેજ આ સત્ર દ્વારા છે કે એક તો સમાજ વ્યસનથી મુક્ત થાય અને જે અંધશ્રદ્ધાઓ સમાજમાં પ્રવર્તે છે એ અંધશ્રદ્ધાઓમાંથી સમાજ મુક્ત થઈ અને સાચી શ્રદ્ધાને ધારણ કરી અને પરમ તત્વની યાત્રા તરફ આગળ વધે, એ જ મેસેજ છે.